ચલો મિત્રો, હવે આપણે આગળનો લેક્ચર સ્ટાર્ટ કરીએ છીએ. ઠીક છે, આપણે આગળના લેક્ચર વિશે ચર્ચા કરતા રહીએ. આપણો 451મો ક્વેશ્ચન હવે આવે છે. મધ્યસ્થને સંકેતમાં શેના વડે દર્શાવવામાં આવે છે? જો મધ્યસ્થને છે સંકેતમાં શેના વડે દર્શાવવામાં આવે છે? મધ્યસ્થ આપણે છે એને એમ વડે દર્શાવીએ છીએ, બરોબર. આ તો નોર્મલ છે. માહિતી પ્રાપ્તાંકોને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા બાદ બરાબર મધ્યમાં આવતા પ્રાપ્તાંકને શું કહેવામાં આવે? મધ્યની અંદર વચ્ચે આવે, બરોબર, એને આપણે શું કહીએ છીએ? મધ્યસ્થ કહીએ છીએ. બરાબર? મધ્યક કઈ નહીં, બહુલક નહીં, પ્રમાણિત વિચલન નહીં, પણ એને શું કહેવામાં આવે છે? મધ્યસ્થ કહે. માહિતીના ક્રમમાં ગોઠવવામાં પ્રાપ્તાંકોના સરખા ભાગ કોણ પાડે છે? જો માહિતીના ક્રમમાં ગોઠવતા પ્રાપ્તાંકોને સરખા ભાગ કોના દ્વારા પાડવામાં આવે છે એવું તમને પૂછવામાં આવ્યું છે. તો શેના દ્વારા આવે છે? મધ્યસ્થ દ્વારા. મધ્યસ્થનું સૂત્ર તમને પૂછવામાં આવ્યું છે. મધ્યસ્થનું સૂત્ર એટલે શું? સીધે સીધું લઈ લો, સમેશન n+1/2. 454મો સવાલ છે, એની અંદર જવાબ શું આવે? સમેશન એટલે ખાલી n+1/2 જઈશું, તેના દ્વારા શું આપણે મધ્યસ્થ ફાઇન્ડ કરી શકીએ, બરોબર. આ કોનું સૂત્ર છે? તો કે આ છે મધ્યકનું. આ કોનું સૂત્ર છે? તો કે આ છે બહુલકનું. આ સૂત્ર ઉપરથી આપણે મધ્યસ્થ, મધ્યક અને બહુલક ત્રણેયમાંથી જો કોઈ પણ બે ની કિંમત જાણતા હોય તો ત્રીજાની કિંમત આપણે શું કરીએ છીએ? મેળવી શકીએ છીએ. એ વસ્તુ યાદ રાખજો. આ પ્રાપ્તાંકોનો મધ્યસ્થ તમને કીધું છે, આના કાં તો હું ચડતા ક્રમમાં ગોઠવી દઉં, કાં તો હું કેવા ક્રમમાં ગોઠવી દઉં? ઉતરતા ક્રમમાં. તો કે અહીંયા જો 55, પહેલા 62, 68, 72 ને 83 બરોબર ક્રમમાં જ ગોઠવેલા છે. તો કે વચ્ચે આવતું હોય એવું કયું છે? તો કે 68 છે, બરોબર. આ બાજુ 2 કાઢ નાખે, આ બાજુ, અથવા તો એને શું કરો? n+1/2 એટલે 5+6/2 કરી નાખો એટલે થઈ ગયું 6/2 એટલે કેટલો આવે? 3. તો ત્રીજા ક્રમનો કોણ છે? 68. તો કે આપણો મધ્યસ્થ કોણ બનશે? 68 બનશે, બરોબર. ચોવીસ, 18, 20, 22, 28 અને 24 પ્રાપ્તાંકોના મધ્યસ્થની કિંમત શું થઈ? પહેલા તો આને ક્રમમાં ગોઠવી દો આપણે અહીંયા. તો કે 18, 20, 22, 24 અને 24 પ્રાપ્તાંકોના મધ્યસ્થની, એટલે ફરીથી પાછો 24 અને 28, બરોબર. એટલે અહીંયા જો ટોટલ આપણી પાસે કેટલા છે? 6 આંકડા છે ને. કે અહીંયા જ્યારે આવું થાય ત્યારે આપણી પાસે સૂત્ર હોવું જોઈએ n+1/2. તો કે એના આધારે તમને બે પ્રાપ્તાંકો મળે છે, કયા? 22 અને 24. તો કે આના આધારે તમે કહી શકો નહીં. તો કે કેમ? તો કે અહીંયા એક n બે વચ્ચે આવે, તો કે બે નો સરવાળો ભાગ્યા 2 કરી નાખો. 22 + 24 ભાગ્યા 2 કરી નાખો એટલે તમારે શું આવશે? 24 ને 22 આપણે જોવા જઈએ, 22 × 2 = 44 ને 2 46/2 એટલે કેટલું આવશે? તો કે 43 જવાબ આવે, જે અહીંયા આપણને મધ્યસ્થ આપવામાં આવેલો નથી, બરોબર. એટલે અહીંયા સોરી 23 આવે. કેટલો આવશે? 23. તો કે 23 આપણો જવાબ કયો છે? ડી આપેલો છે, બરોબર. 23 જવાબ કયો અહીંયા આપેલો છે? ડી આપેલો છે, બરોબર. જ્યારે પ્રાપ્તાંકોના છેડા અનિશ્ચિત હોય ત્યારે મધ્યવર્તી સ્થિતિમાનના માપ તરીકે શાનો ઉપયોગ કરજો? પ્રાપ્તાંકોના છેડા કેવા છે? અનિશ્ચિત હોય, બરોબર. ત્યારે મધ્યવર્તી સ્થિતિમાનના માપ તરીકે શાનો ઉપયોગ કરવામાં આવે છે એવું આપણને પૂછવામાં આવેલું છે. તો ત્યારે પણ આપણે કેનો ઉપયોગ કરીએ છીએ? મધ્યસ્થનો ઉપયોગ જ કરીએ છીએ, બરોબર. 13, 18, 21, 28, 29 અને 31 એવું પૂછવામાં આવ્યું. 13, 18, 21, 28, 29 અને 31 નો મધ્યસ્થ શું થાય? બરોબર. એટલે ક્રમમાં જોઈ લઈએ. તો ક્રમમાં જ ગોઠવેલા છે ને. ઓકે, આપણે ક્રમમાં ગોઠવવાની જરૂર નથી. તો કે 3 આ બાજુથી કાઢી નાખો, 3 આ બાજુથી કાઢી નાખો. વચ્ચે કોણ આવે છે? 28 આવે. તો કે આપણો મધ્યસ્થ કોણ થશે? 28 થશે, બરોબર. એટલે 458 ની અંદર આપણે શું આવશે? 28 જવાબ આવશે. એક શ્રેણીના પ્રાપ્તાંકોની સરાસરી 15 છે. જો સરાસરી 15 છે. આ શ્રેણીના દરેક પ્રાપ્તાંકમાં 5 ઉમેરવામાં આવે તો નવો સરેરાશ મધ્યક કેટલો થશે? જો દરેકની અંદર 5 ઉમેર દો, જેટલા પણ હોય, બરોબર. તો કે અહીંયા 5 ઉમેર દો ને, કારણ કે બધાને ઉમેરીને 5 કરશો તો એ જ થવાનું. એકને ઉમેરીને 5 કરો તો એ જ થવાનું, કારણ કે દરેક પ્રાપ્તાંકમાં 5 ઉમેરા એટલે મધ્યસ્થ કેટલાનો બનાવી દેશે? 20 નો જ બનાવી દેવાનો છે. એટલે આપણો આનો જવાબ કયો આવશે? 59 ની અંદર 20 જ જવાબ આવશે, બરોબર. જો શ્રેણીના પ્રાપ્તાંકોની સરાસરી 10 હોય અને જો દરેક પ્રાપ્તાંકમાં 5 વડે ગુણવામાં આવે, જો 5 વડે ગુણ દો એટલે આને શું થઈ જાય? તો કેટલી સરાસરી મળે? હવે દરેક પ્રાપ્તાંકને કેટલા વડે ગુણવાનો છે? 5 વડે ગુણવાનો. 5 વડે ગુણ નાખો તો કે 50 તો થવાનો નથી. એનો જવાબ 50 થી ઉપર જતો રહે. કેટલો જતો રહે? 50 થી ઉપર આવતો એવો છે એ કઈ? ઓકે, આ રહ્યો 75. તો કે આપણે આનો જવાબ કેટલો બની શકે? 75 બની શકે. જો ઉમેરવામાં આવે
તો +5 આમાં કરી નાખો. ગુણવામાં આવે તો અહીંયા ×5 ન કરતા ક્યારેય ભૂલથી. કારણ કે એના પ્રાપ્તાંકો કેટલા છે આપણને ખબર નથી, એટલે મિનિમમ તો અહીંયા 50 થઈ જાય, 50 થી વધારે બને. મિનિમમ કેટલો બને? 50 બને. પણ દરેક આંકડા અલગ અલગ હોવાના કારણે એનો ચાન્સ શું જાય? વધવાનો વધી જાય છે. 461 ની વાત કરીએ. 13, 18, 21 અને 28 નો મધ્યક શું છે? જો મધ્યક પૂછ્યું છે. 13, 18, 21 અને 28 નું. તો આપણે જોઈએ 28 ને 21 આપણે જોવા જઈએ એટલે કેટલા આવે? તો કે 49 થાય. 49 ને 18 એની અંદર પાછા 18 ઉમેરી દઈએ, બરોબર, અને પછી પાછા 13 ઉમેરી દઈએ. તો કે અહીંયા 9 દુ 18, 18 ને 2 20 ની 0 વધી 2, 4 ને 2 6 ને 2 8 એટલે 80 થયા. 80 ભાગ્યા આપણી પાસે સંખ્યા કેટલી છે? તો કે 4 છે. કેટલી છે? 4 છે. મધ્યક લેવાનો છે, 4 વડે ભાગી નાખો 80 વડે, એટલે જવાબ આવે છે કેટલો? 20. તો 20 જવાબ આપણો આપેલો છે. આપેલા માહિતીને વારંવાર પુનરાવર્તન પામતો પ્રાપ્તાંક શેના વડે ઓળખવાનો? જો વારંવાર પુનરાવર્તન જ્યારે થાય ત્યારે સમજવાનું કે એને આપણે બહુલક તરીકે ઓળખીએ છીએ, બરોબર. વારંવાર પુનરાવર્તન જ્યારે આવે ત્યારે સમજવાનું કે શું છે? બહુલકન છે. બહુલકને શેના વડે દર્શાવવામાં આવે? તો કે z વડે. 3m2x સૂત્ર એની કિંમત દર્શાવે તો કે આ હમણાં જ વાત કરી હતી મેં, જો બહુલકની શું કરીએ કઈ દર્શાવી શકાય. એની અંદર કાચો બહુલક, સાચો બહુલક, પ્રમાણિત વિચલન કે મધ્યસ્થ. તો કે મધ્યસ્થ ને પ્રમાણિત વિચલન પેલા કાઢી જ નાખો. બહુલક આવે છે ફિક્સ છે, પણ કાચો આવે કે પાકો આવે એ ચેક આપણે કરવાનું બાકી રહી જાય, બરોબર. તો હંમેશા યાદ રાખજો કે આના દ્વારા આપણને હંમેશા સાચો બહુલક જ મળે છે, એટલે શું આવશે? પાકો બહુલક એટલે કે સાચો બહુલક. 3m2x સૂત્રમાં m શું દર્શાવે? તો કે m હંમેશા શું દેખાડે? મધ્યસ્થ દેખાડે, કારણ કે એની કિંમત આપણે બદલતા નથી, એટલે જવાબ આવશે મધ્યસ્થ. x શું દેખાડે? તો કે x આપણે હંમેશા મધ્યક દેખાડે, એટલે એમાં જવાબ આવશે a. 15, 5, 0, 7, 25, 30, 12, 15 પ્રાપ્તાંકોનો મધ્યસ્થ શું આવે એવું તમને કીધું. પહેલા તો આપણે ક્રમમાં ગોઠવી દઈએ કે મધ્યસ્થ લેવાનો 0, 5, 7, 7 પછી મોટી કઈ છે? 12, 12 પછી કઈ છે? 15, 15 પછી કઈ છે? ફરીથી 15, અને ફરીથી પાછી કેટલી છે? 25, અને પછી કેટલી છે? 30. મધ્યસ્થ લેવાનું. 3 આ બાજુથી કાઢી નાખ્યા, 3 આ બાજુથી કાઢી નાખ્યા. બે વચ્ચે કોણ આવે? 12 અને 15. તો કે 12 અને 15 નો હું સરવાળો કરું, ભાગ્યા 2 કરી નાખું, એટલે કેટલા આવશે? તો કે અહીંયા 27 ભાગ્યા 2, 27 ભાગ્યા 2 કરીએ એટલે 13.5. તો કે 13.5 જવાબ આપેલો છે કે આ રહ્યો આવી ગયો. હાલો કમ્પ્લીટ. હવે અહીંયા કાચો બહુલક શું થાય? કાચો બહુલક એટલે જો જે આંકડા રિપીટ થતા હોય ગોઠ લો. અહીંયા 20, 20 અને 20 3 વખત રિપીટ થાય છે, એટલે કાચો બહુલક કયો કહેવાય? 20 કહી શકાય. આનો મધ્યસ્થ શું થાય? પાછો મધ્યસ્થ આવ્યો જોવો અહીંયા આના ક્રમમાં 13, 18, 21, 29, 28, 29 ને 31 ક્રમમાં જ આપેલી છે, એટલે આપણે ક્રમમાં ગોઠવવાની જરૂર છે નહીં. તો કે અહીંયા 13, 18 આ બાજુથી આ બે, કે વચ્ચે કોણ બને છે? 21 અને 28. તો કે સીધા જ લઈ લો 21 + 28 ભાગ્યા 2. 21 + 28 આપણે કરવા જઈએ એટલે કેટલા થશે? તો કે અહીંયા આપણી પાસે બનશે 49 ભાગ્યા 2. તો કે અહીંયા આપણે 49 ભાગ્યા 2 કરીએ એટલે આમ તો નજીક જ કહેવાય ને, 50 ની નજીકમાં, પણ 49 ભાગ્યા 2 છે એટલે 2 દુ 4, 2 8 ને 16 એટલે 2 ચોક 8 અને 2 પંચા ને 10 એટલે 24.5 જવાબ આવવો જોઈએ. એવો એક આપણને જવાબ અહીંયા આપેલો છે નહીં 469 ની અંદર. ક્રમમાં ગોઠવવા છતાં પણ અહીંયા મધ્યસ્થ વ્યવસ્થિત મળતો નથી, એટલે કાં તો અહીંયા આંકડામાં ભૂલ આપેલી છે અથવા તો જવાબ ખોટો છે, બરોબર. આપણો મધ્યસ્થ શું બને છે? 24.5 જેટલો યાદ રાખજો. જો મધ્યક 68 અને મધ્યસ્થ 68, જો મધ્યક 68 અને મધ્યસ્થ 68, તો બહુલકની કિંમત કેટલી થાય? તો કે 3m - 2x બાર આપણું સૂત્ર હતું, બરોબર. 3, 68 - 2, 68. તો બે માં કોમન કેટલું? 68. તો કે 3 - 1, તો કે કેટલું મળ્યું? 1. એટલે અહીંયા 68 ના 68, તો કે જવાબ 68 નો 68 જ આવે. જવાબ ક્યાં છે? સી. માહિતીના પ્રાપ્તાંકોના મધ્યકથી લીધેલા વિચલનના વર્ગોના સરવાળાને પ્રાપ્તાંકોની કુલ સંખ્યા વડે ભાગતા કિંમતમાં ધન વર્ગમૂળ ને શું કહેવામાં આવે? તો કે હવે વર્ગમૂળ ચાલુ થયું એટલે એનું વિચલન ચાલુ થયું કહેવાય. શું કહેવાય? વિચલન ચાલુ થયું કહેવાય. અને જ્યારે પણ વિચલન ચાલુ થાય એટલે સૌથી પહેલા પ્રમાણિત વિચલનની વાત જ આવે, એટલે મધ્યસ્થ નહીં, સાદું વિચલન નહીં, બહુલક નહીં, કેવું આવશે? પ્રમાણિત વિચલન કહેવાય. માહિતીના પ્રાપ્તાંકો મધ્યકથી લીધેલા વિચલનના વર્ગના સરવાળાને પ્રાપ્તાંકની કુલ સંખ્યા વડે જો ભાગવામાં આવે અને જો એનું ધન વર્ગમૂળ મળે, પ્રમાણિત વિચલન કહેવાય. પ્રમાણિત વિચલન માટેનો એકમ શું છે? તો કે જો આ રહ્યો તો આપણો મધ્યકનો છે. શેનો છે? મધ્યક. આ શેના માટે છે? મધ્યસ્થ માટે, બરોબર. આ શેના માટે છે? આપણે બહુલક માટે છે.
તો કે આ 3 તો નીકળી જાય. તો કે વધ્યું કયું? તો કે એસડી એટલે કે સ્ટાન્ડર્ડ ડેવિએશન એટલે કે પ્રમાણિત વિચલન અથવા તો એસ વડે પણ એને દર્શાવવામાં આવે છે. ઈ પ્રમાણિત વિચલનને કેવી રીતના લેવાનું? તો કે જો માહિતીના પ્રાપ્તકોના મધ્યકથી લીધેલા વિચલનોના વર્ગ. તો કે મધ્યકથી લીધો એવો વિચલનોનો વર્ગ. તો કે આ વર્ગ છે નહીં, આ વર્ગ નથી દેખાડતા. બરોબર? અને પછી શું? કુલ સંખ્યાને ભાગતા તેની વર્ગમૂળ ધન હોવું જોઈએ. વર્ગમૂળ કીધું એટલે વર્ગમૂળ ક્યાં મળે? અહીંયા. અહીંયા વર્ગ છે, આ વર્ગ નતો, પણ અહીંયા પાછું વર્ગમૂળ લેવાનું એટલે અહીંયા વર્ગમૂળ હતું એટલે આ કેન્સર. વધુ કોણ જવાબ આપણો? સી જવાબ આવશે. બરોબર? 473. 474 ની અંદર જો મધ્યસ્થનું સૂત્ર પ્રમાણે 3.5 ના માં પ્રાપ્તાંકની કિંમત શોધવાની હોય, જો મધ્યકના સૂત્ર પ્રમાણે 3.5 ના પ્રાપ્તાંકની કિંમત શોધવાની હોય ત્યારે કયા બે પ્રાપ્તાંકોની સરેરાશ શોધવામાં આવે છે? 3.5 માં પ્રાપ્તાંકની કિંમત શોધવાની હોય તો કયા બે પ્રાપ્તાંકોની કિંમત તમારે શોધવી પડે જેથી 3.5 તમને જવાબ મળતો હોય એવું તમને પૂછવામાં આવેલું. તો કે ત્રીજો અને ચોથો અંક લઈ લો. કયું? ત્રીજો અને ચોથો. આ બે નો સરવાળો ભાગ્યા 2 કરી નાખો એટલે આપણને કયું મળી જાય? 3.5 મળે. સરેરાશની બંને બાજુથી પ્રાપ્તાંકોનો પ્રસાર કેટલો છે? જો સરેરાશની બંને બાજુથી પ્રાપ્તાંકોનો પ્રસાર કેટલો છે તે દર્શાવવા આ માપને શું કહેવામાં આવે? જો સરેરાશની બંને બાજુથી પ્રાપ્તાંકો કાઢી નાખો અને વચ્ચે જે આવતો હોય આંકડો એ તમે લેવા જાઓ એટલે એ હંમેશા આપણો શું બને? પ્રસારમાન બને. શું બને? પ્રસારમાન બને. એટલે ધ્યાન રાખજો, બહુલકની વાત અહીંયા કરતા નથી. બહુલક એટલે બહુલક તો મેળવવાનો છે. મધ્યસ્થ શું છે? મેળવવાનો. તો પ્રાપ્તાંકોનો જે પ્રસાર થાય એને શું કહેવામાં આવે? પ્રસારમાન. પ્રસારમાન એ શ્રેણીના પ્રાપ્તાંકો પ્રસારમાન એ શ્રેણીના પ્રાપ્તાંકો શેનાથી દૂર છે એવું તમને પૂછવામાં આવેલું છે. જો પ્રસારમાનના જે પ્રાપ્તાંકો રહ્યા ને એ સરેરાશથી હંમેશા દૂર હોય. એટલે અંતિમ છેડો નહીં, શરૂઆત નહીં, એ તો હોય જ એની અંદર, પણ કેવા હોય? સરેરાશથી દૂર હોય. જો પ્રાપ્તાંકમાં શૂન્ય સિવાયની કોઈ સંખ્યા ઉમેરવામાં આવે તો પ્રમાણિત વિચલન પર શી અસર થાય છે? અહીંયા શું કીધું? જો પ્રાપ્તાંકની અંદર શૂન્ય સિવાય કોઈ પણ સંખ્યા તમે ઉમેરી દો તો પ્રમાણિત વિચલન ઉપર શું અસર તમને જોવા મળે? શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા ઉમેરો એટલે પ્રમાણિત વિચલન હંમેશા વધે કે ઘટે? બે જ વસ્તુ થાય, બીજું કઈ થાય ને. અચળ તો રહેવાનું જ નથી. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. એટલે અહીંયા કાં તો શું થઈ જાય કે વિચલનની અંદર કોઈ પણ ફેરફાર ન થાય શૂન્ય સિવાય. કારણ કે આપણું જે વિચલનનું સૂત્ર છે શું છે? તો કે વર્ગમૂળની અંદર સમેશન x - x બાર રેસ ટુ એનો સ્ક્વેર ભાગ્યા n એટલે લગભગ પ્રમાણિત વિચલનની અંદર કોઈ પણ ફેરફાર થતો નથી, પણ સંખ્યા વ્યવસ્થિત ઉમેરવાની. બરોબર? એટલે અહીંયા શું આવશે? કોઈ પણ પ્રકારનો ફેરફાર અસર જોવા મળતી નથી. 478. કોઈ શ્રેણીમાં દરેક પ્રાપ્તાંકને શૂન્યતર અચલ સંખ્યા વડે ગુણવામાં આવે તો પ્રમાણિત વિચલન પર શી અસર થાય? જો દરેક પ્રાપ્તાંકને શૂન્યતર અચલ સંખ્યા વડે ગુણવામાં આવે તો પ્રમાણિત વિચલન પર શી અસર તમને જોવા મળે છે એવું તમને પૂછવામાં આવેલું છે. તો કે અહીંયા આપણે વાત કરીએ તો કે એ શું થઈ જાય કે જેટલા વડે તમે ગુણો ને હંમેશા કેટલા ગણું શું થઈ જાય? વધી જવાનું છે. છે એવું? તો કે તેટલા ગણું શું થાય? વધી જાય. પહેલો જવાબ છે. એટલે બી, સી અને એ નીકળી જાય. ગુણવાથી કઈ ફેરફાર ન થાય, ઉમેરવાથી શું થઈ જાય? અચળ રહે. હતું એનું એ જ, કોઈ ફેરફાર થતો નથી. અને ગુણો એટલે એટલું ઘણું શું થવાનું? વધી જવાનું. પ્રમાણિત વિચલન શોધવા માટેના પ્રાપ્તાંકોના મધ્યકથી લીધેલા વિચલનનો વર્ગ સરવાળાના પ્રાપ્તાંકોથી કટ થાય છે. શું પાછળ જતું રહે છે? કુલ. અચ્છા, કુલ નીકળી ગયું. ઓકે, હવે જો પ્રમાણિત વિચલન શોધવાની માહિતીના પ્રાપ્તાંકો મધ્યથી લીધેલા વિચલનોના વર્ગોના સરવાળા પ્રાપ્તાંકોની કુલ સંખ્યા વડે ભાગવાના. મળતી કિંમતને આપણે શું કહેવામાં આવે છે? તમને એવું કીધું છે. બરોબર? એને કુલ પ્રાપ્તાંકોની સંખ્યા વડે ભાગી નાખો તો મળતી તમને જે કિંમત મળે છે એને શું કહેવાય? ઋણ વર્ગમૂળ કહેવાય? ના, ઋણ નો આવે. ઘનમૂળ કહેવાય. ઘનમૂળ તો ખરું, પણ ઘન સિવાયનું એક વર્ગ આવે છે એટલે એ નીકળી જાય. ઘન વર્ગમૂળ કહી શકાય એને. શું કહેવાય? ઘનમૂળ સિવાયનું ઘન વર્ગમૂળ કહી શકાય એને. એક આવૃત્તિ વિતરણમાં મધ્યસ્થ 25, સરાસરી 24, તો આનો બહુલક કેટલો થશે એવું તમને કીધું. મધ્યસ્થ એટલે જો અહીંયા 3m - 2x બાર આવું છે. તો કે અહીંયા 3 25 - 2 ગુણ્યા 24, 75 - 24 48. હવે કાઢી નાખો આમાંથી. 10 માંથી 8 જાય એટલે 2, 2 ને 5 7. તો અહીંયા 7 આવતો એવો આંકડો છે તો કે આ રહ્યો 27. વધારે આગળ ચેક કરવાની જરૂર નથી. જવાબ કેટલો આવશે? 27 જ આવશે.
481 વિસ્તૃત અને અવ્યવસ્થિત રૂપમાં રહેલ સંખ્યાત્મક માહિતીને શેના તરીકે ઓળખવામાં આવે? વિસ્તૃત અને અવ્યવસ્થિત રૂપમાં રહેલ સંખ્યાત્મક માહિતીને શેના તરીકે ઓળખવામાં આવે છે એવું તમને પૂછવામાં આવેલું છે. તો કે જ્યારે પણ આવી માહિતી આપણને આવે ત્યારે એ અવર્ગીકૃત માહિતી જ હોય છે. કેવી છે? અવર્ગીકૃત પ્રાપ્તાંક તરીકે ઓળખવામાં આવે. બરોબર, એટલે ધ્યાન રાખજો, વર્ગીકૃત નહીં અને સરેરાશ નહીં, કારણ કે એ કેવી હોય? અવર્ગીકૃત હોય. માહિતીના પ્રાપ્તાંકોનું વર્ગોમાં વિભાજન કરી દરેક વર્ગમાં આવતા પ્રાપ્તાંકોના સંખ્યા શોધવાની ક્રિયાને શું કહેવામાં આવે? માહિતીના પ્રાપ્તાંકોના વર્ગોમાં વિભાજન કરી દેવાનું અને દરેક વર્ગમાં આવતા પ્રાપ્તાંકોની સંખ્યા શોધવાને તમે શું કહી શકો છો એવું તમને પૂછવામાં આવેલું છે. તો કે જ્યારે પણ આવું માહિતીનું વર્ગોનું વિભાજન કરી અને આપણે માહિતી કહીએ મેળવતા હોય ત્યારે એને આપણે આવૃત્તિ વિતરણ તરીકે ઓળખતા હતા. શેના તરીકે? આવૃત્તિ વિતરણ. એટલે અહીંયા વર્ગીકરણ નહીં, મધ્યસ્થ નહીં, પણ કોણ આવે? આવૃત્તિ વિતરણ. નીચેના પૈકી પ્રસાર માનનો માપ કયો છે? જો પ્રસાર માનનો માપ તમને પૂછવામાં આવ્યું છે તો કે અહીંયા વિચલનની વાત આવે છે, પ્રમાણ વિચલનની વાત આવે છે. ખાસ કરીને ધ્યાન રાખજો. બરોબર, એટલે અહીંયા વિચલન આવે છે, એટલે પાદસ્થ વિચલન અને પ્રમાણ વિચલન આ બંને છે એ પ્રસાર માનના માપો જ છે. બરોબર, એટલે આપણો જવાબ કયો બનશે? ડી બનશે. એ અને બી બંને. મધ્યવર્તી સ્થિતિનું સૌથી ઓછું ઉપયોગી લેવાતું માપ કયું છે? જો મધ્યવર્તી સ્થિતિનું સૌથી ઓછું ઉપયોગમાં લેવાતું હોય એવું માપ કયું છે? 484મો ક્વેશ્ચન છે આપણી પાસે. બરોબર, તો સૌથી ઓછું ઉપયોગમાં લેવાતું હોય એવું કયું છે? બહુલક. બહુલકને આપણે બહુ ઓછા લઈએ, મધ્યસ્થ વધારે લઈએ, મધ્ય કઈ વધારે લઈએ. બરોબર, બહુલક એક એવું છે સૌથી ઓછું લેવામાં આવે. બરોબર, એટલે આ વધારે હોય છે આપણી પાસે, આ વધારે હોય છે, વધારે વખત આપણે મેળવતા. બહુલક ઓછો. મધ્યવર્તી સ્થિતિમાનનો સૌથી આધારભૂત માપ શોધવાનું સૂત્ર કયું છે? જો મધ્યવર્તી સ્થિતિનું અથવા સ્થિતિના સૌથી આધારભૂત માપ શોધવાનું સૂત્ર, એટલે મધ્યવર્તી સ્થિતિમાન કહીએ, બરોબર, તો એની અંદર આપણે વાત કરીએ તો મધ્યવર્તી સ્થિતિ એટલે કયું આવે? મધ્યક આપણી વાત છે. મધ્યકની વાત આવે એટલે સમેશન એક્સ અપોન એન. અહીંયા માઇનસ સમેશન એક્સ અપોન એન. પ્રમાણ વિચલન અન્ય કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે? પ્રમાણ વિચલન જો આ રહ્યું તો આપણી મધ્યકની સંજ્ઞા છે. બરોબર, આ આપણી શેના માટે છે? મધ્યસ્થની છે. બરોબર, આ શેના માટેની છે? બહુલકની છે. કે આ કઈ વધે? તો કે આ પ્રમાણ વિચલનની છે. પ્રમાણ વિચલન. બરોબર, એટલે એ પ્રમાણ વિચલનની વાત કરેલી છે. સરાસરી વિચલન ગણતરીમાં ચિહ્નની અવગણના કરવાથી જે ક્ષતિ રહી ગયેલો હોય તે શેની ગણતરી વખતે દૂર કરી શકાય? બરોબર, ગણતરી વખતે કેવી રીતે દૂર કરી શકાય એવું તમને પૂછવામાં આવેલું છે. બરોબર, તો કે ઈ હંમેશા મધ્યસ્થમાં એવું નથી થતું, મધ્યકમાં નથી થતું, બહુલકમાં નથી થતું. હંમેશા એ વસ્તુ ક્યાં તમને જોવા મળે? પ્રમાણિત વિચલનની અંદર જોવા મળે છે. જ્યાં તમે ચિહ્નની અવગણના કરી હોય તો એ ગણતરી ત્યાં વખતે શું થઈ જાય? દૂર થઈ જાય. 488મો ક્વેશ્ચન છે આપણો. શું કે